હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે। મારું નામ છે વિહાંગ ત્રિવેદી। આજની આપણી રેસીપી છે મુંબઈ સ્ટાઇલ પાઉંભાજી। મુંબઈની પાઉંભાજી તો તમને બધાને ખબર છે કે બહુ ફેમસ છે। હવે આપણે એને બિલકુલ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવવાના છે। તો હવે આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ અને બનાવવાનું સ્ટાર્ટ કરીએ। આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ માટે છે બાફેલા બટાકા, બાફેલા કોબીજ અને વટાણા, આદુ મરચાં લસણની પેસ્ટ, ધાણા, ટામેટાં, કેપ્સિકમ, કાશ્મીરી લાલ મરચું, ડુંગળીની પેલી પીલ આવે છે, લાલ મરચાંની પેસ્ટ, ડુંગળી, બટર, ગાજર, પાઉંભાજી મસાલો, લીમડાના પાન, કસૂરી મેથી, લીંબુનો રસ। આ છે ખડા મસાલા, બેઝિક રૂટીન મસાલા, પાણી અને તેલ અને પાઉંભાજીના બન। આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લીધા છે। હવે પાઉંભાજી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું। તેમાં એડ કરીશું 2 ચમચી જેટલું બટર, પાઉંભાજી બટરથી લોડેડ હોય છે એટલે તમે બટર તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો। આપણે બટર નાખ્યું છે, બટર બળી ના જાય એટલે તેલ એડ કરીશું। બટર પ્રોપર ગરમ થાય એટલે આપણે અંદર જીરું એડ કરીશું। એક ચમચી આપણે જીરું એડ કરીશું અંદર। ત્યારબાદ લીમડાના પાન એડ કરીશું। 8 થી 10 પાન લીધા છે આપણે। હવે આપણે એમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। હવે આપણે એને પ્રોપર સોતે કરી લઈશું। એ પ્રોપર કૂક થઈ જાય ત્યારબાદ આપણે એમાં ઓનિયન એડ કરીશું। હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું। આ 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી। ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન જ થવા દેવાની છે। એને બહુ કૂક આપણે એને નથી કરવાની। આપણી ડુંગળી સોતે થઈ ગઈ છે। હવે એમાં આપણે ટામેટાં, આ 2 મીડિયમ સાઇઝના ટામેટાં છે એ એડ કરીશું। ત્યારબાદ કેપ્સિકમ એડ કરીશું। કેપ્સિકમ પણ એક નાનું કેપ્સિકમ લીધું હતું અને આપણે એને ચોપરમાં ચોપ કરી લીધું છે। બિલકુલ જ ગ્રેવી ટાઈપ જ ચોપ કરવાનું છે। હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું એટલે આપણી જે ગ્રેવી છે એ પ્રોપર કૂક થઈ જાય। અને હવે અડધો કપ જેટલું પાણી એડ કરીશું। પાણી એડ થઈ જાય પછી આપણે કાશ્મીરી મરચાંની પેસ્ટ બનાવી રાખી છે એ એડ કરીશું। હવે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું। તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો। હું અહીંયા ગાડી 3 નાની ચમચી એડ કર્યું છે। હવે આપણે એને 5 થી 10 મિનિટ પ્રોપર ચડી જવા દઈશું, ત્યાં સુધી એને આપણે કૂક થવા દઈશું। હવે આપણે એને ચેક કરી લઈએ। આ પ્રોપર કૂક થઈ ગયું છે। હવે આપણે તેમાં કસૂરી મેથી એડ કરીશું। ત્યારબાદ આપણે એમાં ઓનિયનની પીલ એડ કરીશું, લગભગ 1 ચમચી જેટલી। હવે પાઉંભાજી મસાલો એડ કરીશું આપણે ટેસ્ટ પ્રમાણે। મેં અહીંયા ગાડી 3 થી 3.5 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે। હવે આપણે એને પ્રોપર મિક્સ કરી લઈશું।
જરૂર લાગે એ પ્રમાણે આપણે પાણી એડ કરતા રહીશું. પાણી એડ કરતા જઈશું અને આપણે એને પ્રોપર મિક્સ કરતા જઈશું. હવે આપણે એમાં મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે આપણે પહેલાં મીઠું નાખ્યું છે એટલે એ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં સાદું લાલ મરચું એડ કરીશું. ધાણા જીરું પાવડર 1 ચમચી, ગરમ મસાલો 1 ચમચી અને એને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. આપણે આમાં વઘાર પછી કરવાના છે એટલે પહેલાં તો આપણે હવે એમાં બોઇલ્ડ વેજીટેબલ્સ એડ કરી દઈશું. આને મેં મેશ કરી લીધા છે. આમાં ફ્લાવર, બટાકા, વટાણા અને ગાજર છે એ આપણે એડ કરીશું. લગભગ 1 મોટો બાઉલ જેટલા લીધા હતા મેં. એ આપણે અંદર એડ કરીને થોડુંક પાણી એડ કરી અને પ્રોપર મેશ કરી લઈશું. હવે આપણે એને મેશરથી પ્રોપર મેશ કરી લઈશું. આ આપણે મેશ કરી લીધું છે. હવે એને સરખી રીતે મિક્સ કરી એને 5 મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. પછી વચ્ચે એવું લાગે તો આપણે ખોલીને એકવાર ચેક કરી થોડું અંદર પાણી એડ કરી દઈશું. આપણી આ પાઉંભાજી આપણે એકવાર ચેક કરી લીધી હતી. મેં એમાં થોડુંક 1 કપ જેટલું પાણી એડ કર્યું હતું. હવે આપણે એ થાય છે ત્યાં સુધીમાં આપણે એક વઘાર બનાવવાનો છે એ રેડી કરી દઈશું. એ માટે આપણે પહેલાં તો ગેસ ઓન કરી લઈશું. હવે એમાં આપણે 1 ચમચી જેટલું બટર એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. હવે આપણે એમાં એક નાનું તમાલપત્ર એડ કરીશું. ત્યારબાદ થોડાક મરી એડ કરીશું. એક દગડ ફૂલ એડ કરીશું અને થોડો તજનો ટુકડો. બસ એટલું થઈ જાય ત્યારબાદ ગેસ ઓફ કરી તેમાં 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું એડ કરી અને આપણે આપણી ભાજીમાં એડ કરી દઈશું. અને હવે આપણે ભાજીને પ્રોપર હલાવી હવે તેમાં લાસ્ટમાં લીંબુનો રસ એડ કરીશું. 1 ચમચી જેટલો રસ છે અને હવે આપણે એને અંદર કોથમીર એડ કરીશું. હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ કૂક કરી લઈશું. ત્યારબાદ સર્વ કરીશું. હવે આપણી પાઉંભાજી 2 મિનિટ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓફ કરી સર્વ કરીશું. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આપણી ભાજીને મેં બાઉલમાં કાઢી લીધી છે. એની ઉપર આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. એની ઉપર આપણે બટર મૂકીશું.
હવે મેં એને ગાર્નિશ કરીને બન અને ડુંગળી સાથે સર્વ કરી છે. તો તૈયાર છે આપણી મુંબઈ સ્પેશિયલ પાઉંભાજી. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુંના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratirasodhu.com.